नमस्कार मित्रों, आज हमारी YouTube चैनल धार्मिक वाला ऑफिशियल। जो तुम्हें नवा हो तो आने आज सब्सक्राइब करो। नमस्कार मित्रों, હું છું ધાર્મિક વાળા અને આપણે નિહાળી રહ્યા છો મોવા ગૌરવની સિરીઝ। આ મોવા ગૌરવની સિરીઝમાં આજે વાત કરીશું એ વ્યક્તિની કે જેણે ગુજરાતી પત્રકાર ક્ષેત્રમાં દિશા અને દશા બંને બદલી નાખી, જેના જન્મ પછી એક નવો યુગ શરૂ થયો ગુજરાતી પત્રકારત્વમાં। તે યુગનું નામ હતું ક્રાંતિ ભટ્ટ યુગ। આ ઉપરાંત તેમણે ફિલ્ડ રિપોર્ટિંગની શરૂઆત કરી। ફિલ્ડ રિપોર્ટિંગ તો થતા પણ કોઈ પણ ઘટના સ્થળે જઈને તેની રિપોર્ટિંગ કરવી તે કામ આગળ ધપાવ્યું। આ ઉપરાંત ફક્ત તેમણે સમાજ વિશેના આર્ટિકલ લખ્યા નથી પરંતુ સમાજને સમજવાનો પણ પ્રયત્ન કર્યો છે। એ વ્યક્તિ ક્રાંતિ ભટ્ટ, એમની આજે આપણે વાત કરવાની છે। ગાયના સીધું ઝેર કરું, દૂધ પીધું છે મેં, એટલે 82 વર્ષે હજી હું 15 કલાક કામ કરું છું। તારીખ હતી 15 જુલાઈ 1931 દુકાને થી પાપા કિલો ગાંઠિયા અને 2 ગોળ ચાપડી, ગોળ સાપડી, આ ગોળ પાપડી લાવ્યા ને તમે, એને અમે ગોળ સાપડી કે। ફક્ત 4 વર્ષના હતા ત્યારે તે ભાદરોડ આવી ગયા હતા અને ભાદરોડ તેણે અભ્યાસ કર્યો છે। હું જયારે 4 વર્ષનો હતો ત્યારે મારા બાપાએ અહીંયા અમારા વિધવા ફૈદા હતા, બાઉબેન, બાઉબેન ને ઘરે હું 4 વર્ષનો જયારે હતો અને એના 2 છોકરા હતા, એને એની બેનને ત્યાં ભણતા, બરાબર, અને હું અહીંયા ફૈબા હારે રહેતો બાઉબેન સાથે। તેમણે આગળનો અભ્યાસ એમએન હાઈસ્કૂલમાં, શેઠ એમએન હાઈસ્કૂલમાં કર્યો છે અને તે 14 વર્ષની ઉંમરે તો મોવા અખાડા મેગેઝિનના તંત્રી હતા અને ભાવનગર સાપ્તાહિકમાં પોતાના લેખો પણ મોકલતા હતા। આગળની વાત કરીએ આપણે તો તેમણે પોતાનું એમએન હાઈસ્કૂલમાં અભ્યાસ પૂર્ણ કરવા બાદ તેમણે કોમર્સ કરવું હતું। તે સમય દરમિયાન સૌરાષ્ટ્રમાં એક પણ કોલેજ હતી નહીં કોમર્સની, માટે તે પ્રતાપસિંહજી કોલેજ વડોદરા ગયા અને ત્યારબાદ આગળનું ભણવા માટે એમએસ યુનિવર્સિટી એટલે કે મહારાજા સિયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં તેમણે બીકોમ કર્યું। આ બીકોમ કમ્પ્લીટ એ રીતે કર્યું કે તમે કહી શકું કે પત્રકાર છે, પરંતુ તે ફર્સ્ટ ક્લાસ પાસ થયા હતા અને સમગ્ર યુનિવર્સિટીમાં સેકન્ડ આવ્યા હતા। તે કહે છે સેકન્ડ એટલા માટે આવ્યા હતા કારણ કે તેમણે ચોરી નહોતી કરી અને તેમનું એકાઉન્ટ થોડું નબળું હતું, બાકી તે સમગ્ર યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવ્યા। આ તો રહી આશાની વાત, પરંતુ જો આગળ વાત કરું તો ત્યારબાદ તેમને જોબ નહોતી મળતી। બીકોમ સેકન્ડ યુનિવર્સિટી, આખી યુનિવર્સિટીમાં સેકન્ડ ક્લાસ હોવા છતાં ત્યારે તેમને એક ટ્રાન્સપોર્ટ કંપનીમાં 100 રૂપિયાના જોબે એક જોબ મળી। આ જોબ એટલો બધો સમય ટકી નહીં, થોડા સમય બાદ તે ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે 190 રૂપિયાના પગારે જોડાણા, છતાં તેનું દિલ તે માનતું ન હતું, કામ તે બીજું કરતા હતા અને રસ તેને બીજામાં હતો। પરિણામે તેમના પિતાએ તે સમય દરમિયાન તેમની બળજબરી પૂર્વક, તેને ગમતી ન હતી છોકરી, પરંતુ રંજન સાથે તેમના લગ્ન કરાવી દેવામાં આવ્યા 1960 આજુબાજુ। ત્યારબાદ 1977માં તેના તલાક થઈ ગયા, વધારે સમય ટેકોની છૂટાછેડા થઈ ગયા, ત્યારબાદ તેમણે બીજા લગ્ન કર્યા 1979માં, પરંતુ જયારે તેમને જોબ નહોતી મળતી અને ભાવનગર કોર્પોરેશનમાં કેશિયર તરીકે કામ કર્યું 190 રૂપિયાના પગારે, ત્યારબાદ તેમના કાકાના કહેવાથી તે મ્યાનમાર ગયા તેની સાથે અને ત્યાં તેમણે બિઝનેસ કર્યો। તેમના કાકાને તેમણે ખૂબ પૈસો અને નફો કરાવ્યો, પરંતુ તેના કાકા સાથે તેને અણબનાવ થતા અંતે તે છૂટા થઈ ગયા અને ભારત આવવાનો ફેસલો કર્યો। જયારે ભારત આવ્યા ત્યારે શરૂઆતમાં તો તેમણે તેમના ગુરુ શિવાનંદ સાથે વાત કરીને ઋષિકેશ જવાનું નક્કી કરી દીધું હતું કે બધું મોહ ત્યાગ કરીને એક સાધુમય જીવન જીવવાનું, પરંતુ અંતે તેમણે પાછું કામ કરવાનું નક્કી કર્યું કારણ કે તેની પાસે હતો બળવાખોર સ્વભાવ ને તે બળવાખોર સ્વભાવ પત્રકારત્વમાં ખૂબ જ હાલે તે માટે। તે સમયમાં મુંબઈના શાંતિલાલ શાહે તેમને ઘણી ઓફર કરી, સૌરાષ્ટ્ર સ્ટેટ બેંકની તથા અલગ અલગ ખાદી ગ્રામ ઉદ્યોગમાં કામ કરવાની, પરંતુ તેણે તે બધી ઓફરો ઠુકરાવી દીધી। અંતે તેમણે કીધું એક પત્રકારની જોબ છે તું કરીશ 190 રૂપિયાના પગારે, તેમણે હા પાડી દીધી અને તેમણે તે પગાર 190 રૂપિયાના પગારે તે જોબ કરી। સાથે સમય જતા તે 25 રૂપિયામાં એક આર્ટિકલ પણ લખતા, તેનો ડેઈલી આર્ટિકલ આવતો। તેમણે પોતાનું સામાયિક આગળ શરૂ કર્યું પરંતુ તે ચાલ્યું નહીં, આ ચાલ્યું નહીં તેથી તે ગુજરાત સમાચારમાં જોડાયેલા રહ્યા અને તેમાં આર્ટિકલ લખતા।
આગળ તે દિવ્ય ભાસ્કર સમાચાર માં જોડાણા 59,000 રૂપિયા મહિના પગારે અને તેમાં ઘણા આર્ટિકલ લખ્યા. આસપાસ જેવા આર્ટિકલ તેના ખૂબ જ ફેમસ છે તેમાં લખવાના. 7:30 અને દિનચર્યા કરીને ટેબલ ઉપર લખવા બેસી જાઉં, રોજે એક આર્ટિકલ લખું, મિડ ડે માં લખું, સોમવારે અને શનિવારે, અને દિવ્ય ભાસ્કર માં રોજ લેખન પૂરું થાય એટલે છાપાવાનું. 4 ઓગસ્ટ 2019 માં 88 વયની ઉંમરે તેમનું નિધન થયું. પત્રકારત્વ એમનો શ્વાસ હતો અને છેલ્લે સુધી મને લાગે છે હમણાં જ એમનો જન્મદિવસ ગયો ત્યારે ખૂબ નાચ્યા પણ ખરા એ જન્મદિવસની પાર્ટીમાં, અને મને લાગે છે છેલ્લે સુધી એમની કોલમો ચાલી. એટલે હું તો એમને આમ તો ગુજરાતી પત્રકારત્વની અંદર અત્યારના યુગના ભીષ્મપિતામાં કહું. તેની કોલમો વાંચતા અને તેના ફેન્સને બહુ મોટી ખામી છે. આ પત્રકાર મિત્રો વિશે મેં પત્રકારત્વમાં બહુ સહન કર્યું છે, તમે સહન કરજો. અને હાથમું ના ખાવાના હોય તો પણ પત્રકારત્વ છોડશો નહીં. તેણે પોતાનું જીવન, પોતાનું બાળપણ, પોતાનું યુવાની વય મહુવામાં ઉછેર્યું, તે મહુવા માટે ખૂબ જ ગૌરવની વાત કહી શકાય. મળીશું આવતા વિડીયોમાં ફરી એક આવું મહુવાનું ગૌરવ લઈને. ત્યાં સુધી આભાર. જય હિન્દ.